બાંધતાય આવડે ને ખાતાય આવડે ને ખોલાવતાય આવડે રસોઈ બનાવતાય આવડે બીજું બસ તારા એટલી બધી ખારી થઈ કે ફોન માં જો કેવી રાયડું લાગે હા બરાબર 2-3 હાહુ ભેગી થઈ એલા છે ને અમે બધાયથી ઊંધા આલીએ ગામમાં બધાને ઘરે આજે લાડવાન ભજીયા થયા છે તમારે કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં હસતું રહેવાનું ખુશ રહેવાનું આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ તો બ્લોગની શરૂઆત કરીએ અને આજે તો બીચ છે એટલે જો તમને દેખાતું જ હશે કે આજે બીચ છે દેખાય છે જય શ્રી કૃષ્ણ જય માતાજી તો હવે તમારે કઈ જવાનું છે દુકાને બા ગયા છે મંદિરે અને હું તૈયાર થઈને ઘરમાં આટા મારું જો તમને બતાવું હો બીજના દર્શન થઈ ગયા આજ ઘણા દિવસે પાછી સાડી પહેરી અને જો કેવી લાગે સાડી એ પણ મને કમેન્ટમાં કહેજો આ કાલે બ્લાઉઝ સીવું છે અને એટલું મસ્ત ફિટિંગ આવ્યું ને બ્લાઉઝનું જો જોરદાર આ તો બજારમાં બહાર સીવડાવીએ ને એનું ફિટિંગ ન આવે કંઈક ને કંઈક ફોલ્ટ રહે પણ પરફેક્ટ કા થોડીક મહેનત પડી પણ કંઈ નહીં આપણે હાથે બનાવેલું ને આપણે જે સીવીને તૈયાર કર્યું હોય ને એ વસ્તુ પહેરવાની કે એ વસ્તુ જે બનાવી હોય ખાવાની એ ખુશી કંઈક અલગ જ હોય એટલે જો દેખાતું હોય છે મોઢા ઉપરથી કા તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ સાડી કેવી લાગે સાડી નવી છે પહેલી વાર જ પહેરી કા કમેન્ટમાં હું તને રૂબરૂ જ કહી દઉં મસ્ત લાગે મસ્ત લાગે તો કઈ નહીં અને ઘણા દિવસે આજ સાડી પહેરી હમણાં તો પહેરી જ નહોતી ડ્રેસ જ પહેરતી હતી આ ગરમી હિસાબે ગરમી તો અત્યારમાં એવી જ થાય છે ઉકળાટ એવો છે કે વાત જવાથી અત્યારે તો મન થાય કે આજ તો આપણે હોત અમદાવાદે જય જગન્નાથ દુધિયા સાડી પહેરવાનું મન નથી થતું એ હજી બ્લાઉઝ સીવીને પછી હવે શ્રાવણ મહિનો આવે પરસોત્તમ મહિનો આવે તો હવે તહેવાર જ ચાલુ થાય હવે તો સાડી પહેરશું હજી તો એકાદી બે લેવાનો વિચાર છે હવે તો બ્લાઉઝ સીવી લઈએ પછી ક્યાં ટેન્શન છે આજ પહેરવી તો કાલે બ્લાઉઝ સીવી લેવાનું દરજી કામ ને ઘણા કામ આવડે કયું કામ નથી આવડતું સારું હાલો માથાકૂટ કરતા આવડે બાંધતાય આવડે ને ખાતાય આવડે ને ખોલાવતાય આવડે રસોઈ બનાવતાય આવડે બીજું બસ ભરત ગુથણ આવડે ઊનના કામ આવડે મોતીનું આવડે ઘણું આવડે કઈ નહીં આપણે અભિમાન નથી કરતા કે આપણે એટલું આવડે હો ભગવાનની કૃપા છે ઉપરવાળાને આપણી ઉપર આવડે તો કંઈક કામ કરીએ એમ નથી કહેતા કે તમારા પૈસા બચાવવું એમ મસ્તી કરી લેવી વારે એટલે નાની નાની વાતમાં દુઃખ લાગી જાય તમે તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કમેન્ટ તો એવા સરસ આવે ને તમારે બધાય નાખે વાંચીએ ને તો દિલ ખુશ થઈ જાય જો અમારા થકી તમે ઘરે બેઠા તિરુપતિ બાલાજીના દર્શન કરીને ધન્યતા અનુભવો તો અમને એટલો આનંદ થાય કે તમને અમે કંઈક તમારી એરે શેર કરીએ ને તમને કંઈક બતાવીએ નહીં જો શક્ય થાય ને તો જગન્નાથજીને દર્શન કરાવીશ ગયા વર્ષે કરાવ્યા હતા માનવ ગયો હોય છે આજ તો કેમ કે પાકું નક્કી માનવભાઈ નું નક્કી ન હોય જાય તો જાય ન જાય ન જાય પાછો બહુ શર્મિલો છે ને એટલે બોલે નહીં વિડીયો શૂટ કરવાનું 3-4 વખત ફોનમાં કહું ને ફોન કરીને કે ભાઈ થોડોક વિડીયો બનાવજે તો હદ થાય ને તો એમ થાય કે લાય થોડોક વિડીયો બનાવી દો નહીતર તો એવો શરમ આવે ને બહુ શરમ હાલો મારી ગોરે તમે તો આંડો મૂકીને ગોરી લઈ આવો એવા છો શરમા વેવા નથી હાલો આજ તો બપોરે તો છે ઉપવાસ હાંજનો હાંજે જોઈ જાય પાકું હાલો હાલો તો મેળા થોડીક વાર રહીને ટ્રેન ટાઈમ થયો છે 12 વાગ્યાનો ને 9:30 વાગ્યાના મંદિરે ગયા હતા હમણાં આવ્યા જય શ્રી કૃષ્ણ કીધું હતું હું ટિફિન લઈને આવત આમે આજ ફરાળ હતું ને તયે તો થાત કા હાલો તો મારે જવું છે ધારાને તેડવા ને થોડુંક બજારનું કામ છે તો એ પતાવી આવું બા ઇન્દોર હિંચકે ત્યાં લગી બાને ઘરે મૂકીને જાઉં હવે એ જઈ આવ્યા હવે મારો વારો બા ગેતા હવારના મારે ફરાળનું બધું થઈ ગયું છે અને ટાઈમે થઈ ગયો છે ધારાને તેડવાનું તો તેડી આવું પછી આવીને મળે અને ગરમી એવી થાય ને કે વાત જ પૂછું હાલો હું જાઉં હાલો તો મળ્યા થોડીક વાર રહીને એ બા કુંડીમાં એક ડોલ પાણી નાખ દેજો ને આમાં નથી હાલ કુંડી છે ને
ખાલી છે, પાણી નથી. ચાલો જઈએ ને પછી મળીએ. હા તો તોફાન નહીં કરીને તો આવતા રહીએ અમે. હાલો ફ્રેન્ડ, જો અત્યારે ટાઈમ થયો છે હાલ તોફાન 2:45 અને હું 12 વાગ્યાની અહીંયા દુકાને જ છું, કેમ કે ઘરાક હતા, બહુ જાજા બધા બીજ હતી એટલે. અને તારા એટલી બધી ખારી થઈ કે ફોનમાં જો કેવી રાઈડું નાખે, જલ્દી આવી જા. આવી જાય બાપા, ફોન મૂક્યો તો આવીએ ને અમે. એવી ખારી થઈ ગઈ, ખીજાઈ ગઈ કે અત્યારે લગી હોય, વાર લાગી ગઈ. અને આજે ઘરા ગઈ છે ને બહુ જ હતા દુકાને, બીજ હતી તો હાલો હવે નીકળીએ. હે જો 2:30 વાગી ગયા. સારું હાલો ઘરે જઈને મળીએ. કેમ થયું બેન? હે હા પણ બેન ઘરાક હોય તો એને મૂકીને આવતું રહેવાય. તો પછી તાર પપ્પા એકલા પહોંચે તો મને કીધું તું થોડીક વાર રોકા, રસોઈ તો કરવાની નહોતી, હું બનાવીને જ ગઈ હતી. નો જ જઈમાં તમે નથી જઈમાં તો હાલો હાલો હવે હાલો, નહીતર પછી હાંચે સીધું એકટાણું જ કરવું જોઈએ. હાલો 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 જલ્દી હાલો. આ જોઈ લ્યો રમકડા એટલા, અને ફરાળનું બનાવીને જ ગઈ હતી. માંડવી બટેટાની ખીચડી બનાવી મેં ફરાળમાં, જો પછી તેડવા ગઈ હતી. ખીચડી છે, વેફર છે, પણ ધારા કઈ જમી નહીં. સારું હાલો તો હવે જમી લઈએ, ફરાળ કરી લઈએ ને પછી મળીએ ને તમે બધા આવી જાવ. હાલો ફરાળ કરવા. કા વેફર ને માંડવી બટેટાની ખીચડી છે. મને ખબર જ હતી કે ઓલી જમશે નહીં ને બાઈ નહીં જમે, પછી જાય પછી આવું ને. હાલો ફ્રેન્ડ, તો હું ધારાભાઈ આવ્યા છે અત્યારે અગાસીએ બીજના દર્શન કરવા. પણ અત્યારે બીજ માતા તો ક્યાંય દેખાતા નથી. ધ્રુવ તારો અત્યારે દેખાય છે પણ બીજના ક્યાંય દર્શન નથી થતા. અને ધારા જો અહીંથી બોલાવે. અને આ છે 7 દેવીઓનું મંદિર, જે મેં આગળ તમારે વિડીયોમાં શેર કર્યું હતું ને. તારા દિયાચમીને રાયડું ન નખાય. અને જો ચારે બાજુ છે ને અત્યારે કાળા ડિબાંગ વાદળ છે, પણ હજી ક્યાંય આમાં બીજ માતા નથી દેખાતા. અને અહીંયા છે ધ્રુવ તારો, જો અહીંયા પણ દેખાતો નહીં. અમે એ જ ગોતીએ, આમાં નથી દેખાતા. ક્યાં આ એ જ ગોતીએ. બોલો હાલો, અમાર નૈના બેને આવ્યા બીજના દર્શન કરવા, માન ચડ્યા. જય શ્રી કૃષ્ણ. જવાર ગીતાબેન આવ્યા. ગીતાબેન જય શ્રી કૃષ્ણ. નથી દેખાતા બેન, અમે ગોતીએ આમાં. તો રસોઈ કોણ કરશે અહીં બેસું તો? આ હવે આ કાળું વાદળ જાય ને આખું, આ તો કદાચ દેખાય તો દેખાય. અમારે છે ને હમણાં ગીતાબેન ના લીંબુ સસ્તા થઈ ગયા, કા કે હોંગા થઈ ગયા. તહેવાર આવ્યો ને અમારી તબિયત બગડી ગઈ ભાઈ. હા જાંબુ ખાવાનું કેવું સારું, પણ હવે પાછા આવતા વર્ષે. આ જો જાંબુ છે. હા છે ને, પરમથી છેલ્લા હું ખાઈ ગઈ, બહુ મસ્ત મીઠા હતા. માતાજીના મંદિર ઉપર આ પાછો ફાલ આવ્યો. આમાં જાંબુ છે પણ હવે બહુ આઘા છે. નીચે જઈલા બાપા બેઠા, જો અહીંયા રહ્યા જાંબુ અત્યારે. ના બહુ જ મીઠા છે. માતાજીનું મંદિર છે ને ત્યાં છે આ જાંબુડીના થડમાં બેઠીમાં 7 જોગણીઓ અને ભાઈ મેં રખ્યું.
હાલો તો હવે બીજ માતા દેખાય તો દર્શન કરીએ નહીતર જાય પાછા. આ બાજુ જ હોય પણ આજ વખતે નથી દેખાતો. કાલ પડવાહી બીજ નહીં ઉગી ગઈ હોય ને. ઉગી ગઈ હમ? ઉગી ગઈ પડવાઈ ગાય તો પછી અત્યારે ક્યાંથી દેખાય? ત્રીજોડો થાય. હવેલીમાં કાલ રથયાત્રા નીકળે, અમદાવાદમાં આજ નીકળી. આપણે રહ્યા જ હવે આમાં કઈ નક્કી છે? નહીં આ છે ને કાલ બપોર પછી બેસી ગઈ હતી હો. એમાં એવું હોય એવું ન હોય. એક વખત પડવાઈ ઉગે અને એક વખત પુરાણી ઉગે. પુરાણી એટલે આ પેલી હોય પડવા. આ પડવાઈ ઉગે. સારું હાલો દઈશેથી દર્શન કરી લે. દર્શન થયા બીજના. જો અહીંયા છે બીજ. બીજ છે આજે ભાઈ. જો અહીંયા બીજ છે પણ હવે દેખાતા નથી અત્યારે. આમ તો દેખાય છે. ધારા પછી બહાર નહીં કે જે આવે દર્શન કરી લે. હું જાઉં? હા ધીમે ધીમે હો. તે અમારે તો ખાલી એમનું જ રાખું. દાંત કાઢીને શું કરશું બે આમ કરી દેખાડા. જો વાદળા એ વાદળામાં જ છે. હવે દેખાણા સરસ બીજ. જો અહીંયા કાળા વાદળ પાસે છે કેવા સરસ દેખાય. ધારા પડી જાય છે તો શું થાય હે? હાલો પૃથ્વી માથે ભાર નથી. અમાર બા ઉપર ભાર છે. તમારી ઉપર ભાર છે, પૃથ્વી ઉપર ભાર નથી. બહુનો ત્રાસ છે એટલે બહાર છે કઈ ગયો લે એમ કહેવાય. તો એ બહુ હાવ આખો દી કામ કરાવે ને. જોજી એલી તું મારી બેન છે કે ઈ બાજુ થઈ જા. બોલવું જોઈએ. હા બરાબર. બે ત્રણ હાહુ ભેગી થઈ એલા તો મારું એકનું ન આવે. તઈને ત્રણ હાહુ છે. નૈના બેન ને વહુ આવી ગઈ, એ નહીં આવી ગઈ. લટકું લેવું જોઈએ કઈ અમારે તો હમણાં બા ને બીજી વહુ આવી જાય. દીકરાની વહુ આવી જાય. માને એમ ન થાય ને કે મારી મોટી વાવ હોય કઈ મારી કોર ન બોલે. પા બે ડબલ કા દેખાય. જવું ડબલ કા દેખાય. બે નહીં બે દેખાય. જો આમ તાર આવી ગયા લાગે. મેં સસમાનું પહેલા તો સોખા એક સિંગલ દેખાય. નહીં તમે આમ જોવ તમને જાય પડશે. જો બે ના દોરી નથી નાનું એવું. હાલો હંધાય જમવા એકટાણું કરવા. હા, અને આજ છે ને અમે બધાયથી ઊંધા આલીએ. ગામમાં બધાને ઘરે આજે લાડવા ને ભજીયા થયા છે. તમારી ઘરે લાડવા ભજીયા થયા ને અમારી ઘરે છો બટાટાનું શાક, ખીચડી ને રોટલી. કેમ કે ધારાને ખાવાતા શાક ખીચડી, રોટલી નથી ખાવી. તમારી ધારા કે ઈ બનાવવાનું હોય. અને સુખડી બનાવી હતી એટલે કઈ ગયરું ખાવાનું કોઈનું મન નહોતું ને તરેલું કઈ નહોતું ખાવું એટલે આ દેશી કઢી કરવાનો વિચાર હતો પણ ધારા કે નહીં ખાવા તો શાક ખીચડી. હાલો તમે બધા આવી જાવ. કહું છે જો શાક નાખવું પછી હાલો બટેટાનું રસાવાળું મસ્ત શાક, ખીચડી, રોટલી અને અથાણું. બસ હાલ અને ઠંડી ઠંડી છાશ. વાહ બધા રસો એટલે તમને કીધું તું. હાલા ચમચી દે. હાલો તો આ તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, આજનો બ્લોગ. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ આવીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કાલે શોર્ટ વિડીયો સુખડીનો તમારી એને શેર કરી એટલે જોવાનું ભૂલતા નહીં. આજે સુખડી બનાવી ને તમારા હાટું લઈને જ બનાવી
કે શોર્ટ વિડીયો પરફેક્ટ માપ સાથે તમારી આગળ શેર કરી તો ત્યાં જઈને જોઈ લેજો રેસીપી અને પછી બનાવજો. અને જે મેજરમેન્ટ મેં તમને આપ્યું ને એ માપથી જ કરશો ને. જે માપ તમે વાટકીનું લ્યો કે તપેલીનું લ્યો કે વાટકાનું લ્યો એ જ માપથી ત્રણેય વસ્તુ લેવો ને એટલે પરફેક્ટ મેં બનાવી હતી ને એવી તમારી સુખડી કે પાક બનીને તૈયાર થાય. ને પછી મને કમેન્ટમાં કહેજો, તમે બનાવજો ને પછી મને કહેજો, યાદ કરજો. હાલો તો મળ્યા, આવજો, જય ભોલેનાથ. અને હા, વિશ્વ યોગા દિવસ, તો તમને બધાને યોગા દિવસની હાર્દિક શુભકામના. બાય બાય. જય ભોલેનાથ. જય ભોલેનાથ. જય ભોલેનાથ.